सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। मन की बात कार्यक्रम गुंजू बनासकांठा जिला नाम प्रधानमंत्री नरेन्द्र मोदी अमीरगढ़ तालुका रामपुरा गाम इस्माइल सरो सफल खेत पद्धति देशवासियों ने आप उदाहरण विश्व हिंदू परिषद दुर्गावाई द्वारा डीसा में योजाया दुर्गावाई आयाम नो एक दिवसीय प्रशिक्षण वर्ग प्रशिक्षण केम्प में भाग लीधा बाद दीकरियों में जोवा मळ्यो आत्मविश्वास। हवे जोईए समाचार विगतवार। बनासकांठा जिल्लामां आवेला त्रण जळाशयोमां हवे मात्र दांतीवाड़ा जळाशयमां ज पाणीनी आवक चालू छे। जे सीपू अने मुक्तेश्वर डेममां पाणीनी आवक बंद थई गई छे। दांतीवाड़ा डेमनी वात करवामां आवे तो दांतीवाड़ा डेममां 402 क्यूसेक आवक नोंधाई रही छे। दांतीवाड़ा डेमनी सपाटी 590.15 फूट नोंधाई छे, जे दांतीवाड़ा डेममां पाणीनो जथ्थो 65.96% एकत्रित थयो छे। मुक्तेश्वर डेम में पानी की आवक बंद थी गई है और डेम में पानी की सपाटी 650.75 फूट नोंधाई है। मुक्तेश्वर डेम में पानी का जत्थो 55.87% एकत्रित थयो छे। जैसे सीपू डेम की बात करवामां आवे तो सीपू डेम में पानी की आवक नहीवत है और डेम की सपाटी 575.45 फूट है और सीपू डेम में पानी का जत्थो 7.27% एकत्रित थई शके छे। डीसामां चालता ड्रग नेटवर्क पर बीके न्यूज चैनल द्वारा चलावामां आवी रहेला अहेवालमां अमे दररोज नवा नवा तथ्यो सामे लावी रह्या छीए। सौथी पहेला अमे डीसाने टीसीडी फार्ममां किशोर बाळको नशो करी रह्यां होवानुं जणाव्युं हतुं अने त्यારબાદ તે સ્થળ પરથી નશો કરવા માટે જે પેપર વપરાય છે તે પેપરના પેકેટ પણ મળી આવ્યા હતા। ત્યારબાદ ડીસાના પાર્લર પર કેટલી આસાનીથી સ્મોકિંગ પેપર મળી રહ્યા છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવી રહ્યો છે તે દર્શાવ્યું હતું। પરંતુ આજે અમે બીકે ન્યૂઝ ચેનલ પર ડીસા શહેરના નશેડીઓના હોટસ્પોટ જાહેર કરીશું। અમે આજે જણાવીશું કે શહેરના કયા કયા સ્થળો પર કુમળી વય ધરાવતા માસૂમ બાળકો નશાની લતે ચડી ગયા છે। શહેરના અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો ડીસા શહેરમાં રત્નાકર સોસાયટી નજીક આવેલા શોપિંગ કોમ્પ્લેક્ષમાં આવેલી બંધ દુકાનો વચ્ચે આવેલી અવાવરું ખુલ્લી જગ્યા, અંબિકા ચોકથી પાટણ હાઈવે તરફ જતા માર્ગ પર ખોડિયાર પાર્લર નજીક આવેલા ત્રણ રસ્તા નજીક બનેલા શોપિંગ સેન્ટરના આવેલી ખાલી દુકાનો આગળની અવાવરું જગ્યાઓ, બીકે ન્યૂઝ ચેનલથી ભણસાલી હોસ્પિટલ તરફ જતા ગળી કે જ્યાં હીરાના કારખાના આવેલા છે ત્યાં આવેલી અવાવરું જગ્યા, પશુ બજારથી સિંધી કોલોની તરફ જતા માર્ગ આવેલા ઢાળ નજીક રાત્રિના અંધકારના સમયે તેનું વેચાણ થતું હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે। આ સ્થળો અમે બતાવ્યા તે તમામ સ્થળો અમને અમારા સોર્સિસ દ્વારા જાણવા મળ્યા છે અને બીકેનું સેન દ્વારા ચલાવવામાં આવેલી મુહિમને પગલે સમજી શકાય છે કે ડ્રગ્સ માફિયાઓ તેમની મોડસ ઓપરેન્ડી બદલી નાખી છે। નશીલા પદાર્થોના વેચાણનું કેન્દ્ર બની રહેલા ડીસા શહેરમાં કિશોર વયના બાળકો ગુમ નામીની ગતારમાં ધકેલાઈ રહ્યા છે અને દિવસે ને દિવસે ડીસાનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે। ત્યારે ડીસાની આવનારી પેઢીને બચાવવા માટે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા ઉપાડવામાં આવેલી આ મુહિમમાં હવે ડીસાના કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા છે। ડીસા કોલેજના વિદ્યાર્થીઓ આજે બીકે ન્યૂઝ ચેનલ સમક્ષ બીકે ન્યૂઝ ચેનલની આ મુહિમમાં ખડે પગે તૈયાર રહેવાની ખાતરી આપી છે। સાથે સાથે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી રહેલા અહેવાલને લઈ બીકે ન્યૂઝ ચેનલના જનહિત માટે શરૂ કરવામાં આવેલા કાર્યને પણ અભિનંદન પાઠવ્યા છે, પરંતુ વાત હજુ સુધી પૂરી નથી થઈ। ડીસામાં જે રીતે સુઆયોજિત રીતે ડ્રગ્સનું નેટવર્ક ચાલી રહ્યું છે તેને જોતાં અત્યારે આ ડ્રગ માફિયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે।
परंतु अमे अमारा दर्शकों ने जणावी रह्या छे के तमारी हाजरी में जो कोई ड्रग्स की डिलीवरी करतु होय तो तेना वीडियो बनावीने अमने मोकलो अने आपणे सौ साथे मळीने आ दूषण सामे लड़त लड़िए। त्यारे आजे डीसाना विद्यार्थीओए आ लड़तमां जोड़ावानी तैयारी बतावी छे। आजे बीके न्यूज चैनल डीसा द्वारा जे त्रण दिवसथी आ ड्रग्सना विरोध में ड्रग्स जे खुलेआम डीसामां वेचाई रह्यो छे एना विरोध में जे झूंबेश चलावामां आवी रही छे एना माटे करीने अमे डीसा समग्र डीसा कॉलेजना विद्यार्थीओ वती अने विद्यार्थी हितरक्षक समिति वती हूँ डीसा बीके न्यूज चैनल ने खूब खूब अभिनंदन आपूँ छूँ कि अमारा बधाना विद्यार्थियों स्वास्थ्यनी अने हितनी चिंता करी आ ड्रग्सनुं दूषण जे आखा डीसामां समग्र रीते फैलाई गयुं छे एने जे झड़पी तंत्र द्वारा आने रोकवामां आवे एना माटे करीने जे बीके न्यूज चैनल आ सरस मजानी झूंबेश चलावी रह्युं छे एमां डीसा कॉलेजना दरेक विद्यार्थीओ बीके न्यूज चैनलनी हमेशा साथे छे अने जे भी आ देखे छे बीके न्यूज चैनलना एपिसोडो जे ड्रग्स विशेना એ દરેક જણા એમ કહેતા હોય છે કે ભાઈ બહુ સરસ કાર્યક્રમ કરે છે, ના ડ્રગ્સ ડીસામાં ના વેચાવું જોઈએ, પરંતુ જ્યારે ડ્રગ્સ એના માટે કરીને કંઈક કરવાની જરૂર પડે છે, જ્યારે કંઈક લડત કરવાની જરૂર પડે છે ત્યારે કોઈ આગળ આવતું નથી। તો હું એ બધાને નિવેદન કરું છું કે ખાલી ન્યૂઝ દેખી અને ખુશ કે દુઃખ લગાડ્યા વગર એના માટે કરી અને એના વિરોધમાં કંઈક કરીએ, આપણાથી જેટલું થતું હોય એટલું કરીએ, કંઈ ના થાય તો સોશિયલ મીડિયા ઉપર એનું ઝુંબેશ ચલાવીએ। અને હું તંત્રને નિવેદન કરું છું કે આ એ બહુ ભયંકર પ્રશ્ન છે, ડીસા કોલેજના દરેક કેટલાય વિદ્યાર્થીઓના સંક્રમણમાં ફેલાઈ ચૂક્યા છે। ટ્રક સામે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા છેડવામાં આવેલી આ જંગમાં આજે વિદ્યાર્થીઓ જોડાયા છે અને આ શરૂઆત છે। આગામી સમયમાં ડીસાની સામાજિક સંસ્થાઓ પણ જોડાય અને ડીસાના બરબાદ થતા માસૂમ બાળકોને બચાવવા માટે આગળ આવે અને આ બંદી આચરી રહેલા લોકોને યોગ્ય નસીહત આપે તે જરૂરી છે। થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત વર્ષ 2010 અને ત્યારબાદ પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ તરીકે જોડાયેલા 4200 ગ્રેડ પીના શિક્ષકોને વારે આવ્યા છે અને આ શિક્ષકોને પડતર પ્રશ્નના નિવારણ માટે ગુલાબસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને સરકાર દ્વારા વર્ષ 2010 અને તે પછી પ્રાથમિક શિક્ષક તરીકે જોડાયેલા શિક્ષકોને 4200 ગ્રેડ પે આપવા જે નિર્ણય જાહેર કરેલ હતો તે સત્વરે અમલ કરવા કરી છે। સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છ પેઢી તંદુરસ્ત પેઢીના સકારાત્મક વિચારો સાથે પેઢી વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનની અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં સમગ્ર પેઢી વિસ્તારના ઉત્સાહી યુવાનોએ વહેલી સવારથી જ સ્વયં સફાઈ કરીને મારું પેઢી સ્વયં પેઢી બને તેવા પ્રયત્નો કર્યા હતા। તેમજ તમામ સ્વયંસેવકોએ માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે શહેરમાં જાગૃતિ આવે એ આશયથી પ્રતિજ્ઞા પત્ર પર આ વિસ્તારના 300થી વધુ વેપારીઓ ભાઈઓએ સહયોગ કરીને સંકલ્પ લીધો કે હવે પછી અમારી દુકાનનો કચરો અમે બહાર ફેંકીશું નહીં, તેમજ કચરો કચરા પેટીમાં જ નાખીશું, તેમજ બજારમાં આવતા ગ્રાહકોને પણ સ્વચ્છતા વિશે અવગત કરીશું, તેમજ ભેળી આવનાર સમયમાં સમગ્ર ભેળી પ્લાસ્ટિક મુક્ત બને અને સ્વચ્છ શહેરની ઓળખ પ્રસ્થાપિત કરવાના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે એવું ભેળી વિસ્તારના ઉત્સાહી યુવાનોએ જણાવ્યું હતું। આ સફાઈ અભિયાનમાં સહયોગી સમગ્ર બીડી વિસ્તારના સેવાભાવી લોકો, ગ્રામ પંચાયત, પોલીસ સ્ટેશન તેમજ તમામ સેવાભાવી સંસ્થાઓ આ સફાઈ અભિયાનમાં જોડાયા તેમનો માતૃભૂમિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ આભાર વ્યક્ત કર્યો હતો। બિલ્ડીના નગરજનો, સર્વ ધર્મ જાતિ ભેદભાવ ઊંચ નીચ વેપારી નાના મોટા દરેક વેપારી ભાઈઓ અહીંયા સમગ્ર એકત્ર થઈ સ્વચ્છ ભારત અંતર્ગત સ્વચ્છ આપણું ભેળી નગર રહે એ માટે બધા જાહેર આપણી સંસ્થાઓ કોઈ પણ બિન સરકારી દરેક સંગઠનો ભેગા થઈને એક ગામ ભેગું થઈને આપણે સ્વચ્છતા અભિયાન અંતર્ગત દરેક દુકાને શેરી મહોલ્લામાં ફરીને આગળ સફાઈ અભિયાન ધર્યું છે, જેમાં પ્લાસ્ટિક કચરો જે નખાતો હતો એના જનજાગૃતિ અભિયાનનું શરૂ કરેલ છે અને દરેક વેપારી મિત્રોને અનુરોધ કરેલ છે કે આ કામમાં સહયોગ આપે અને દરેક લોકોએ દરેક ભાઈઓ સહયોગ આપણે આપેલ છે, દરેક કચરો પોતાની જાતે પોતાનો ધંધો રોજગાર દૂર કરીને એક આ સેવાદાન કરેલ છે અને એના ભાગરૂપે ભલા આજે ભીલડીમાં પહેલ કરેલ છે। આવું અભિયાનમાં સર્વ ભીલડી નગરજનો જોડાય એવી દરેકને અપીલ છે અને સર્વને આભારી છીએ, મીડિયાનો પણ આભારી છે આ અમારા અભિયાનને પણ આગળ ધપાવે અને આ જનજાગૃતિ સ્વચ્છતા અભિયાનમાં મોદી સાહેબનું જે આપણું સ્વપ્ન છે સ્વચ્છ ભારત એમાં સ્વચ્છ આપણું ભીલડી નગર બને એવી આશા રાખીએ। હવે સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું મન કી બાત કાર્યક્રમમાં ગુંજુ બનાસકાંઠા જિલ્લાનું નામ। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમીરગઢ તાલુકાના રામપુરા ગામના ઇસ્માઇલ સરોવરનું સફળ ખેત પદ્ધતિનું દેશવાસીઓને આપ્યું ઉદાહરણ।
ધનરા તાલુકાના નેનાવા ગામના 4 કોરોના પોઝિટિવ કેસ આવતા ગ્રામ પંચાયતે લીધો મહત્વનો નિર્ણય. આગામી 7 દિવસ સુધી ગામમાં અપાયું સજ્જડ લોકડાઉન. અને વર્તમાન સમયમાં દીકરીને છેડતી અને લવ જિહાદ જેવા અપરાધોથી બચવા માટે વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિની દ્વારા ડીસામાં યોજાયેલ દુર્ગા વાહિની આરામનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ. પ્રશિક્ષણ કેમ્પમાં ભાગ લીધા બાદ દીકરીઓમાં જોવા મળ્યો આત્મવિશ્વાસ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા, ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો. લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા, તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. મેં હું કુમારજી કા ઘર. કુમારજી જો અપના સારા કિંમતી વક્ત મેરી મેન્ટેનન્સ મે લગાતે હૈ. સૂરજ કી ગરમી સે હાય કોઈ તો બચાય. કુમારજી કે ઘર એક ફરિશ્તા આયા, જિસકે અંદર સારા ઘર સમાયા. અબ હૈ ના બારિશ કા ડર, ના ધૂપ કી ફિકર. ડ્યુરાશાઇન એક્સટેશિયો કે સંગ જીઓ બેફિકર. મેન્ટેનન્સ સે મત હો પરેશાન. ડ્યુરાશાઇન એક્સટેશિયો રખે બરકરાર હર બિલ્ડિંગ કી શાન. બનાવો આપની વૈશ્વિક અને ઝળહળતી કારકિર્દી. ઉત્તર ગુજરાતમાં સ્થાપિત અને ઉદ્યોગ જગતમાં વિદ્યાર્થીઓની ઉચ્ચ ગુણવત્તા માટે સુપ્રસિદ્ધ એવી ગણપત યુનિવર્સિટીના વિભિન્ન એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, કમ્પ્યુટર એપ્લિકેશન્સ, કોમર્સ, સોશિયલ સાયન્સ, ફાર્મસી, પ્યોર સાયન્સ, આર્કિટેક્ચર, ડિઝાઇન, લો અને મેરીટાઇમ જેવા ક્ષેત્રના વિવિધ ડિપ્લોમા, બેચલર્સ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને માસ્ટર્સ પ્રોગ્રામ્સમાં જોડાઈને એડમિશન પ્રક્રિયા જલ્દી જ પૂર્ણ થવા જઈ રહી છે. કોલ 9978996944 ઓર વિઝિટ admission.guni.ac.in ટુ સિક્યોર યોર એડમિશન્સ ટુડે. શ્રી હરિદાસ મહારાજ, જગતમાંથી ગૌહત્યા નામનો કલંક દૂર થાય અને ગાયો દુધાળુ બને તે માટે દરરોજ 13 કલાક સુધી રામ નામ જપ કરી 1008 દિવસ સુધી જપ યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે આપણે પણ તેમાં સહભાગી બની કૃતજ્ઞ થઈએ. તમારી પાસે બે હાથ જોડી એક યાચના કરું છું કે મને દક્ષિણામાં રામ નામ રૂપી ધન આપો. રામ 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 રામ. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં.
ભારતના ઇતિહાસના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદી દ્વારા આજે 69મી વખત મન કી બાત કાર્યક્રમ યોજીને દેશવાસીઓને સંબોધ્યા છે. આજે પ્રધાનમંત્રીએ દેશવાસીઓને કોરોના કાળ વચ્ચે પરિવાર વચ્ચે વધતા અંતરમાં ઘટાડો થયો હોવાનું જણાવ્યું હતું. આજે તેમની મન કી બાત કાર્યક્રમની શરૂઆત સાહિત્યથી શરૂ કરી હતી અને લેખન કળા ક્ષેત્રમાં આગળ વધેલા સાહિત્યકાર સાથે વાત કરી હતી. આમ તો પ્રધાનમંત્રી દર વખતે મન કી બાત કાર્યક્રમમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરતા હોય છે. આજે પણ અલગ અલગ મુદ્દાઓ પર તેમણે દેશની જનતાને સંબોધી હતી. પરંતુ બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવની વાત રહી છે કે પ્રધાનમંત્રી બનાસકાંઠા જિલ્લાનો કૃષિ ક્ષેત્રમાં ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમીરગઢ તાલુકામાં આવેલા રામપુરા ગામના ઇસ્માઇલ શેરોનું ઉદાહરણ આપીને સફળ ખેતી કરવા માટે દેશવાસીઓને પ્રેરણા આપી હતી. ઇસ્માઇલ શેરુ અમીરગઢ તાલુકાના રામપુરા ગામના ખેડૂત છે અને એક સમયે આઈએસ બનવાનું સપનું સેવી રહેલા ઇસ્માઇલ શેરુએ આર્થિક તંગીના લીધે પોતાના સપના છોડીને ખેતીમાં જોડાઈ ગયા હતા. આને કહેવાય છે કે પ્રતિભા કોઈની ધણી નથી હોતી, તેમ આ હોનાર ખેડૂતોએ ખેતીમાં પણ પોતાની કોઠા સુધી પ્રગતિશીલ ખેડૂત બની ગયા. પ્રધાનમંત્રી દ્વારા રજૂ કરવામાં આવતા મન કી બાત કાર્યક્રમને દેશ સહિત દુનિયાભરના લોકો નિહાળતા હોય છે અને આટલી વિશાળ સંખ્યાના શ્રોતાઓ આગળ પ્રધાનમંત્રીએ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના નાનકડા ગામ રામપુરાના ખેડૂત ઇસ્માઇલ શેરુનું નામ લેતા ઇસ્માઇલ શેરુ ભાવુક બની ગયા હતા અને પ્રધાનમંત્રીનો આભાર બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી આભાર વ્યક્ત કર્યો હતો. આજે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ મનની વાતમાં મારી અને મારા ખેતીની વાત કરી અને તેને આખા ઇન્ડિયામાં એને ઉજાગર કરી તો મને ખૂબ જ આનંદ થાય છે અને મને ગર્વ થાય છે કે મારી વાત આખા ઇન્ડિયામાં પ્રસારિત થઈ અને લોકો જાણતા થયા અને મોદી સાહેબનો એ વિશે હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે જે એમણે મને આગળ વધવાની તક આપી છે. ખેતી એક વ્યવસાયિક સ્વરૂપે મેં સ્વીકારી છે અને ખેતીમાં જ્યારે હું શરૂઆતમાં બીકોમ ગ્રેજ્યુએટ થઈ અને ખેતીમાં આવ્યો ત્યારે અમારી આવક -15,000 રૂપિયા હતી અને એ વખતે મારે ખેતી કરવી ન હતી, પરંતુ ફાધર એવું કહેતા હતા કે ખેતીમાં આવક નથી. એટલે આવક નથી તો બધા વ્યવસાયમાં આવક છે અને ખેતીમાં આવક કેમ નથી, મને આ વારંવાર પ્રશ્નો થતા. એટલે મેં નોકરી ન કરતાં ખેતી કરવાની મેં ઈચ્છા દર્શાવી ત્યારે ફાધરે મને શરતી પરમિશન આપી કે તું બેટા 1 વર્ષ માટે ખેતી કર અને જો તું કંઈ રિઝલ્ટ નહીં લઈ શકે તો તારે પછી નોકરી કરવી પડશે. મેં એ સંમતિ દર્શાવી અને પહેલાં જ વર્ષે ખેતીમાં જે માઇનસમાં ખેતી ચાલતી હતી એને મેં 5-6 લાખ રૂપિયા નફો કરીને ફાધરને બતાવ્યો ત્યારે ફાધરે મને માથે હાથ ફેરવીને કીધું બેટા તારે નોકરી ન કરાય, ખેતી કરાય. આજે અમે પપૈયાની ખેતી કરીએ છીએ જેમાં મેં 20 એકરમાં પપૈયા વાવ્યા હતા, એમાં 80 લાખનું ઉત્પાદન મેં લીધેલું છે. એ જ રીતે અમે બટાટા પ્રોસેસિંગના કરીએ છીએ, અમારું કોન્ટેક્ટ ફાર્મિંગ પદ્ધતિથી વાવેતર કરીએ છીએ, જે પણ અમે બટાટામાં પણ એકરે 1 લાખ રૂપિયા નફો કરીએ છીએ. એ રીતે મરચામાં પણ અમે એકરે 1.5-2 લાખ રૂપિયા જેટલો અમારો પ્રોફિટ થાય છે. જે રીતે અમે કારેલી વાવી છે તો 1 એકરમાંથી 3 લાખનું મેં વેચાણ કર્યું છે, જેમાં મને 50,000 જેટલો ખર્ચો થયો છે, બાકીનું બધું પ્રોફિટ છે. આ ખેતી અમે જે કરીએ છીએ તે અમે તો અમારો વિકાસ કરીએ છીએ પણ બીજા ખેડૂતોને કેવી રીતે એ માહિતી પહોંચાડવી એ વિશે અમે વારંવાર ખેડૂત મિટિંગો કરીએ છીએ. અમે એક સંસ્થા બનાવી છે એ મારફતે પણ ખેડૂતોને મિટિંગોમાં બોલાવીને જાગૃત કરીએ છીએ. નવીન પાકો જે દાખલ કરીએ છીએ એ પણ ખેડૂતોને અમે બતાવીએ છીએ. આજે મારી ખેતીમાંથી હું વર્ષે 50-60 લાખ રૂપિયા વર્ષે કમાઉં છું અને મને આજે ગર્વ છે કે હું ખેડૂત છું. પ્રધાનમંત્રીએ આજે મન કી બાત કાર્યક્રમમાં આજે બનાસકાંઠા જિલ્લાના નાનકડા ગામના એક ખેડૂતનું દ્રષ્ટાંત આપીને જે રીતે દેશવાસીઓને પ્રેરણા આપી તે અંશ પણ નિહાળીએ. સાથીઓ, ગુજરાત માં બનાસકાંઠા કે રામપુરા ગાંવ માં ઇસ્માઇલ ભાઈ કરકે કિસાન હૈ, ઉનકી કહાની ભી બહોત દિલચસ્પ હૈ. ઇસ્માઇલ ભાઈ ખેતી કરના ચાહતે થે, લેકિન અબ જૈસી જ્યાદાતર સોચ બન ગઈ હૈ, उनके परिवार को भी लगता था कि इस्माइल भाई ये कैसी बात कर रहे हैं. इस्माइल भाई के पिता खेती करते थे लेकिन इसमें उनको अक्सर नुकसान ही होता था, तो
तो पिताजी ने मना भी किया, लेकिन परिवार वालों के मना करने के बावजूद इस्माइल भाई ने तय किया कि वो तो खेती ही करेंगे। इस्माइल भाई ने सोच लिया था कि खेती घाटे का सौदा है, वही सोच और स्थिति दोनों को बदल कर दिखाएंगे। उन्होंने खेती शुरू की, लेकिन नए तरीकों से, इनोवेटिव तरीके से। उन्होंने ड्रिप से सिंचाई करके आलू की खेती शुरू की और आज उनके आलू एक पहचान बन गए हैं। वो ऐसे आलू उगा रहे हैं जिनकी क्वालिटी बहुत ही अच्छी होती है। इस्माइल भाई ये आलू सीधे बड़ी बड़ी कंपनियों को बेचते हैं, बिचौलियों का नामो निशान नहीं, और परिणाम अच्छा मुनाफा कमा रहे हैं। अब तो उन्होंने अपने पिता का सारा कर्जा भी चुका दिया है। और सबसे बड़ी बात जानते हैं, इस्माइल भाई आज अपने इलाके के सैकड़ों और किसानों की भी मदद कर रहे हैं, उनकी भी जिंदगी बदल रहे हैं। साथियों, आज की तारीख में खेती को हम जितना आधुनिक विकल्प देंगे उतना ही वो आगे बढ़ेगी, उसमें नए नए तौर तरीके आएंगे, नए इनोवेशंस जुड़ेंगे। થરાદ નગરપાલિકાના અળસિયા કેન્દ્રમાં શનિવારે રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી છે। થરાદના મહાજનપુરામાં રોડ પર થરાદ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ પર તૈયાર કરવામાં આવેલા અળસિયા કેન્દ્રમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે। ડમ્પિંગ સાઇટમાં મૂકવામાં આવેલા કચરાના ઢગલામાંથી આ આગ ફેલાઈ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે। આ ઘટના બનતા થરાદ નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમે ઘટનાસ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો। કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી। સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી। ચાલી રહેલા કોરોના કેસોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેને લઈ જિલ્લા મથક પાલનપુર ખાતે આબુ હાવે પર આવેલ વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતે પંજાબ નેશનલ બેંક દ્વારા પાલનપુર શાખા દ્વારા સેનેટાઇઝર, માસ્ક તેમજ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું। પંજાબ નેશનલ બેંક શાખા દ્વારા કોરોના વાયરસને લઈ વૃદ્ધાશ્રમમાં રહેતા 80 જેટલા વડીલોને તેમની સુરક્ષા માટે સેનેટાઇઝર, માસ્ક તેમજ ફ્રૂટ વિતરણ કરી અને વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા। આ પ્રસંગે પંજાબ નેશનલ બેંકના મેનેજર જયમંગલ, કર્મચારી સાહિલ મુંજાલ, શ્યામ સુંદર તોશનીવાલ, વિશાલ લિંબાચિયા, વૃદ્ધાશ્રમના મેનેજર ચંદ્રકાંત જોશી સહિત કર્મચારીઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા। મેં પંજાબ નેશનલ બેંક પાલનપુર શાખા પ્રબંધક અહીંયા પે આયા હું। કોરોના કે ટાઈમ મેં એક પેન્ડેમિક આઈ હૈ ઇસલિયે મેં વૃદ્ધાશ્રમ મેં હમ થોડા સા અપની તરફ સે જો મદદ કર સકતે થે ઉસકે હિસાબ સે આયા હું। યહાં પે હમને ફેસ માસ્ક, સેનિટાઇઝર और थोड़े फल फ्रूट दिए हैं ताकि ये सुरक्षित रहें और थोड़ा फिट भी रहें। और ये पंजाब नेशनल बैंक की तरफ से एक छोटा सा प्रयास था इस कोरोना महामारी को रोकने के लिए, और उसके लिए हम किस तरह से मदद कर सकते हैं। કાંકરેજના સિરવાળ ગામે ઉત્તર ગુજરાત વીજ કંપનીનો ઘોર બેદરકારી સામે આવી છે। સિરવાળ ગામની આંગણવાડી નંબર 2 પાસેથી પસાર થતા જાહેર માર્ગની બાજુમાં જ આવેલા વીજ પોલ વેલાઓનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે। તેના લીધે વીજ પોલ શોર્ટ સર્કિટ થવાની દહેશત ઊભી થઈ છે। આને લઈ હેવી વીજ લાઇનનો હોવાનો લીધે વીજ વાયરો પર ફેલાયેલો વેલાઓના લીધે મોટી દુર્ઘટના પણ બની શકે છે। આ ઉપરાંત વરસાદના લીધે આ વીજ પોલ પણ નમી ગયો છે અને તેના લીધે ગમે ત્યારે ગંભીર દુર્ઘટના બની શકે તેમ છે। આ અંગે સ્થાનિક ગ્રામજનો દ્વારા ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં વીજ વિભાગ દ્વારા પોલ પર ફેલાયેલા વેલાઓ દૂર કરવામાં નથી આવી રહ્યા। આ પોલ જ્યાં આવેલો છે ત્યાં એક તરફ આંગણવાડી છે તો બીજી તરફ મંદિર છે અને લોકોની અવરજવર પણ વધુ રહે છે। અત્યારે સરકારની અનલોકની ગાઈડલાઈનને લઈ આંગણવાડી તો બંધ છે, પરંતુ મંદિરમાં લોકોની અવરજવર ખૂબ જ રહેતી હોવાના લીધે આ વીજ પોલ મોટી દુર્ઘટના અંજામ આપી શકે તેમ છે। ત્યારે ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા આ બાબતે ગંભીરતા દર્શાવીને તાત્કાલિક વીજ પોલ પરથી વેલાઓ દૂર કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ કરી રહ્યા છે। બનાસકાંઠા જિલ્લાના ધાણેરા તાલુકામાં ગ્રામ્ય કક્ષાએ કોરોનાના કેસોમાં વધારો થતાં ચિંતા વધી છે। જોકે આજે ધાણેરા તાલુકાના નૈનાવા ગામના લોકોએ તેમજ નૈનાવા ગ્રામ પંચાયતે કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે ગામને આગામી 7 દિવસ સુધી સંપૂર્ણ લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે।
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ધાનેરા શહેર વિસ્તાર ઉપરાંત ધાનેરા તાલુકાના ગામડામાં કોરોનાના કેસ વધી રહ્યા છે. ધાનેરા તાલુકાના છેવાડે આવેલા નેનાવા ગામમાં પણ ગત રોજ કોરોના વાયરસના 2 જેટલા કેસ સાથે કુલ 4 કોરોના કેસ પોઝિટિવ એક્ટિવ થતા ગ્રામજનોએ તેમજ નેનાવા ગ્રામ પંચાયત જાતે જ ગામને આગામી 7 દિવસ સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. નેનાવા ગામ રાજસ્થાનની સરહદ પર આવેલું ગામ છે, જેથી નજીકના તમામ ગામોના લોકો જરૂરી ચીજવસ્તુ માટે નેનાવા ગામે આવતા હોય છે. તમામ પ્રકારની ચીજવસ્તુ નેનાવા ગામમાં મળી રહે છે. અંદાજિત કુલ 50 કરતાં પણ વધારે દુકાનો નેનાવા ગામમાં આવેલી છે. જ્યારે હાલ કોરોનાના કેસ આવેલ છે એ વ્યક્તિઓ પણ નેનાવા ગામમાં પોતાની દુકાન ધરાવે છે, જેથી નેનાવા ગામના લોકો શાકભાજી કે કરિયાણાની ચીજવસ્તુઓ લેવા માટે દુકાન સુધી ગયેલા હતા, જેથી કોરોના સંક્રમણ વધુ ના ફેલાય તેને લઈ સ્થાનિક ગ્રામ પંચાયતે ગામની બજારો બંધ રાખવાનો નિર્ણય લીધો છે, જેને લઈ આજે પહેલા દિવસે નેનાવા ગામની તમામ દુકાનો બંધ જણાઈ હતી. ગઈકાલે આરોગ્ય વિભાગે તપાસ કરી, એમાં 40 તપાસ કરી, એમાં 5 કેસ આવ્યા અને 1 તો એક્ટિવ છે અને 4 કેસ છે હમણાં એને આરોગ્યમાં ચાલુ છે. અને નેનાવા ગ્રામ પંચાયત અને ગ્રામજનો સાથે મળી અને સ્વયંભૂત બંધ પાડ્યું છે 1 અઠવાડિયા, તારીખ સોમવારથી આગલા સોમવાર સુધી. અચ્છા, કેટલી દુકાનો હશે આપણા ગામની અંદર? અંદાજથી 135 જેવી દુકાનો છે. અચ્છા, બીજું માર્કેટ બાજુમાં આવેલું? માર્કેટમાં શું, હમણાં સ્વયંભૂ બંધ પાડ્યું છે, એમને કાલે ટેસ્ટ કરવાના છે. 100 કીટો મંગાવી છે આરોગ્ય તંત્રે, એટલે કાલે સવારથી સોમવારથી ચાલુ કરવાના છે. કેટલી વસ્તી હશે આપણે નેનાવાની અંદર? આપણે વસ્તી છે અંદાજથી 6000 જેવી. અચ્છા, અત્યારે કેસ કુલ 5 આવેલા એમ ને? કાલે કુલ 5 છે, 1 એક્ટિવ છે. આખું ગામ આજે બંધ છે? આખું સ્વયંભૂ બંધ પાડ્યું છે, લોકડાઉન. અચ્છા, કોઈ જીવન જરૂરિયાતની વસ્તુની માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી? એ સવારના 7-10 વાગ્યા સુધી જીવન જરૂરિયાતથી દવાખાનું છે, મેડિકલ છે, દૂધની વ્યવસ્થા છે, ચક્કી છે, એ બધું ચાલુ. ધાનેરા તાલુકાના નેનાવા ગામે કુલ હાલ 4 જેટલા કેસ એક્ટિવ છે, જે નેનાવા ગામમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ વર્કર ઘરે ઘરે જઈ નેનાવા ગ્રામજનોનું સ્કિનિંગ કરી રહ્યા છે. સાથે કોરોના પોઝિટિવ આવેલ વ્યક્તિના સંપર્કમાં આવેલ તમામ વ્યક્તિઓના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. સાથે કન્ટેનમેન્ટ વિસ્તારમાં આવેલ વ્યક્તિઓને ઉકાળાના પેકેટ તેમજ જરૂરી રોગપ્રતિકારક દવાઓ આપવામાં આવી રહી છે. સાથે ગ્રામ પંચાયત દ્વારા 7 દિવસ માટે ગામની બજારો બંધ રાખવાના નિર્ણયને પણ જરૂરી ગણાવ્યો હતો. અચ્છા, શું કામગીરી ચાલુ છે અત્યારે? અત્યારે કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી, ઉકાળા વિતરણ અને આર્સેનિક દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને નેનાવા ગામમાં 3 કેસ હાલે એક્ટિવ છે અને 1 કેસ પહેલાં આવેલ એ રિકવર થઈ ગયેલ છે. કોન્ટેક્ટ ટ્રેસિંગ કેટલું થયું છે? કેટલા લોકોને સેમ્પલ લેવામાં આવ્યા? કુલ 60 જેવા સેમ્પલ લેવામાં આવ્યા છે. એમાંથી જે એક પહેલો પોઝિટિવ આવ્યો હતો અને પછી 60 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા, એમાંથી 2 પોઝિટિવ નીકળ્યા હતા. 2નું સ્ક્રીનિંગ ટીમ ચાલુ છે, ઓક્સિજન ને બીજું બધું. લોકડાઉન કર્યું છે આજે. અને નેનાવા ગામમાં સરપંચ શ્રી દેવડા ગેનજી, એમણે ગામમાં સ્વયંભૂ આખી દુકાનો બંધ કરાવી છે, જેનાથી કરીને સંક્રમણ વધે નહીં એમ. શું નામ તમારું? વડદા સાહેબ કહ્યું છે. મારું નામ પંડ્યા મંગલભાઈ કે, MPHW, નેનાવા 2. અંદાજિત 6000ની વસ્તી ધરાવતા નેનાવા ગામે વૈશ્વિક મહામારી સમય અગત્યનો અને જરૂરી નિર્ણય લઈ લોકોના આરોગ્યની ચિંતા કરેલી છે. કોરોનાથી ડરવાની જગ્યાએ તેની સામે સાવચેતી રાખવી જરૂરી છે. બસ આ જ રીતે નેનાવા ગામના લોકોએ સામાજિક અંતર જાળવી શકાય તે માટે ગામની બજારો બંધ રાખી છે. ધાનેરા તાલુકાના છેવાડે આવેલું ગામ નેનાવા ગામ, જે આજે સ્વયંભૂ બંધ કરી દેવામાં આવ્યું છે. નેનાવા ગામની અંદર લગભગ 50થી પણ વધારે દુકાનો આવેલી છે, પરંતુ આ ગામની અંદર 4 જેટલા કેસ કોરોના પોઝિટિવ આવતા ગ્રામ પંચાયતે સ્વયંભૂ ગામને બંધ કરવાનું નક્કી કર્યું છે. આજે રવિવારથી લઈ અને આવતા રવિવાર સુધી આ ગામ સંપૂર્ણપણે બંધ રહેશે. 4 કોરોના કેસ આવતા કોરોનાનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે ગ્રામ પંચાયતે નિર્ણય લીધો છે. રમેશ પ્રજાપતિ, BK ન્યૂઝ ચેનલ, ધાનેરા. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. અને વર્તમાન સમયમાં દીકરીને છેડતી અને લવ જિહાદ જેવા અપરાધોથી બચવા માટે વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાવાહિની દ્વારા ડીસામાં યોજાયેલ દુર્ગાવાહિની આરામનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ પ્રશિક્ષણ કેમ્પમાં ભાગ લીધા બાદ દીકરીઓમાં જોવા મળ્યો આત્મવિશ્વાસ. તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ. દીતી હોન્ડા, તહેવારોનો રંગ, દીતી હોન્ડાને સંગ. એક્ટિવા 125, એક્ટિવા 6G, ગ્રાઝિયા અને ડિયો સ્કૂટર તથા લીવો, સાઇન,
SP-125, CD-110, X-Blade, CBR-250 અને હોર્નેટ બાઇકનો એકમાત્ર અદ્યતન ઓથોરાઇઝડ શોરૂમ. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, દરેક બેંકની લોન તેમજ ઇન્સ્યોરન્સ સુવિધા ઉપલબ્ધ. દરેક મોડલ, દરેક કલર્સમાં હાજર સ્ટોકમાં મળશે. અનુભવી સ્ટાફ અને આધુનિક વર્કશોપ. સ્કૂટર તથા બાઇકના સ્પેર પાર્ટ તેમજ એસેસરીઝ ઉપલબ્ધ. તહેવારોમાં સેલ્સ અને સર્વિસિંગ ઉપર મેળવો આકર્ષક લાભ. તો આપનું વિશ્વસનીય ટુ વ્હીલર ખરીદવા આજે જ અમારી મુલાકાત લો. દીતિ હોન્ડા, સુર મંદિર સિનેમા કોમ્પ્લેક્સ, આબુ અમદાવાદ હાઈવે, પાલનપુર. હેમ ચંદ્રાચાર્ય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. એમએસસી સીએ એન્ડ આઈટી MCA એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ. વેલકમ ટુ ધ ડિપાર્ટમેન્ટ ઓફ કમ્પ્યુટર સાયન્સ. વેલ ઇક્વિપ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્વોલિફાઈડ ફેકલ્ટીઝ, વેલ રિસોર્સ્ડ લાઇબ્રેરી, અપડેટેડ કમ્પ્યુટર લેબ, ફુલ્લી વાઈફાઈ કેમ્પસ, ફોરેન યુનિવર્સિટી સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક. Tremendous opportunities under Digital India. I see innovation. I feel experience. Department of Computer Science, M. Chandracharya, Uttar Gujarat University, Patan. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. વર્તમાન સમયમાં સનાતન ધર્મને બરબાદ કરવા માટે વિધર્મીઓ દ્વારા અનેક ષડયંત્ર રચવામાં આવી રહ્યા હોવાની વારંવાર ફરિયાદો સામે આવી છે, જેમાં લવ જિહાદ, છેડતી, ડ્રગ્સ, નેટવર્ક જેવા દૂષણો ઉભરતી પેઢીમાં ઘૂસાડવામાં આવી રહ્યા છે. ત્યારે સનાતન ધર્મની રક્ષા માટે આજે ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગાબાઈની આયામનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ અને પશ્ચિમ બનાસકાંઠા જિલ્લાની દુર્ગાબાઈનો જિલ્લાની ટીમ, પ્રખર ટીમ દ્વારા 15 વર્ષની દીકરીથી માંડી 35 વર્ષની મહિલાઓને વર્તમાન સમયમાં ચાલતા દૂષણો સામે રક્ષા કેવી રીતે કરવી તેની તાલીમ અને સમજણ આપવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાબાઈની બહેનો દ્વારા શાળા અને કોલેજોમાં અભ્યાસ કરતી યુવતીઓને વર્તમાન સમયમાં છેડતીના વધતા કિસ્સા સામે કેવી રીતે સતર્ક રહેવું અને લવ જિહાદથી કેવી રીતે બચવું તે અંગે ખાસ સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે દુર્ગાબાઈની ડોક્ટર અવનીબેન આલ દ્વારા તમામ વિદ્યાર્થીઓએ કેવી રીતે વર્તમાન સમયમાં સતર્ક રહેવું જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંયોજિકાથી માંડી અને છેક છેવાડાના વિસ્તારોમાંથી આવેલી, સવારથી આવેલી દરેક બેન દીકરીઓનો હું વિભાગ સંયોજિકા ડૉક્ટર અવનીયાલ આભારી છું, તેમજ આ વર્ગ માટે તમામ અમારા વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓએ અમને ખભે ખભા મિલાવીને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ તમામ ભાઈ બજરંગ દળના કાર્યકર્તાઓ, તમામ લોકોને, તેમજ જે આદર્શ સંકુલ અમને વાપરવા માટે આપ્યું છે એ સંકુલના તમામ ટ્રસ્ટીશ્રીઓ અને તમામ જેટલા પણ નગરજનો, જેટલા પણ લોકો અમને સહકાર આપે છે, તેમજ આપ જેવા મીડિયાકર્મીઓએ પણ અહીંયા આવીને અમારી નોંધ લીધી છે. દુર્ગા વાહિનીનો એક આ પરિચય વર્ગ પ્રથમવાર આયોજિત થઈ રહ્યો છે, જે બદલ હું સમસ્ત તમામ લોકોએ જેમણે અમને સાથ સહકાર દાતાઓએ આપ્યો છે તમામનો હું હૃદયથી વિભાગ સંયોજિકા તરીકે આભાર માનું છું. આજે આ દુર્ગા વાહિની પરિચય વર્ગ દ્વારા અમે દરેક છેવાડાની બેન સુધી, સ્કૂલથી કોલેજ માંડીની બહેનો સુધી, દીકરીઓ સુધી એક સંદેશો પહોંચાડવા માટે તથા દરેક બેન દીકરીઓની સાથે જે અત્યારમાં હાલ વર્તમાન સમયમાં જે બનાવ બની રહ્યા છે, જેમ કે લવ જિહાદ દ્વારા દરેક દીકરી, હિન્દુ દીકરીને આ જે પ્રોબ્લેમો હાલના સમયમાં થઈ રહ્યા છે, એની સાથે બીજા ઘણા એવા બનાવો છે કે જે હાલમાં દીકરીઓ સાથે થઈ રહ્યા છે,
એની સામે લડવા માટે, એની સામે ટકી શકે, એની સામે પોતાનું સ્વરક્ષણ કરી શકે, તથા સાચું અને ખરાબ શું છે એની માટે એને સંસ્કાર મળી રહે, એને સાચા સારા નરસાની ભાન થાય, તેની માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે દરેક દીકરીને, કોઈ પણ દીકરી આવા કોઈ પણ લોભાવણી લાલચમાં અથવા આવા કોઈ લવ જેહાદમાં કે કોઈ પ્રશ્નમાં એ ના ફસાય, અને તથા દરેક દીકરી પોતાનું સારું ખરાબ વિચારી શકે તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આ સંદેશો અમે જિલ્લા પૂરતો નહીં પણ સમગ્ર રાષ્ટ્રમાં પહોંચાડવા માગીએ છીએ કે એના દ્વારા દરેક દીકરી પોતાના માટે સારું ખરાબ વિચારી અને પોતાની જાત માટે લડી શકે. જો પોતાની જાત માટે લડશે તો જ આ પ્રશ્નનું સોલ્યુશન આવશે અને પોતે જ પોતાની રક્ષણ માટે લડવું પડશે, કારણ કે દરેક જગ્યાએ બધા પહોંચી વળવા નથી. એની માટે અમે પોતાને સક્ષમ બનાવવા માટે એક નાનકડો એવો પ્રયાસ કર્યો છે. એ પ્રયાસ દ્વારા અમે એવી આશા રાખીએ કે આ પ્રયાસ અમારો સફળ થાય અને દરેક દીકરી સુધી આ સંદેશો પહોંચાય અને દરેક દીકરીઓ અને દરેક બહેનો આની અંદર સારી એવી સંખ્યામાં જોડાય કે જેથી કરીને આ પ્રશ્ન ભવિષ્યમાં આ પ્રશ્નો જે ઉદ્ભવે છે એ પ્રશ્નોનું સોલ્યુશન અમે લાવી શકીએ એવી અમે એમને સહકાર આપવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિનીઓ દ્વારા યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી હતી અને વર્તમાન સમયમાં કઈ કઈ બાબત પર સતર્ક રહેવું તે અંગે માર્ગદર્શન મેળવીને ખુશ અને ઉત્સાહિત થઈ ગઈ હતી. હું ચૌહાણ દુર્ગા વાહિનીમાં છું, ચૌહાણ તેજલ. હું અહીંયા દુર્ગા વાહિની માટે તલવારબાજીમાં પ્રદર્શન કરવા માટે આવી છું, નિદર્શન કરવા માટે આવી છું. હું ભવિષ્યમાં પણ જે દુર્ગા વાહિનીઓ છે એમને પણ શીખવવા માટે હું ભવિષ્યમાં પણ એમને મદદરૂપ બનીશ. દુર્ગા વાહિની માટે તલવારબાજીમાં એમને કે જે દુર્ગા વાહિની એમની શક્તિરૂપે પોતાનું રક્ષણ કરી શકે તલવારથી, એ માટે હું અહીંયા આવી છું. વર્તમાન સમયમાં વધતી જતી વ્યાભિચાર છેડતી લવ જિહાદની ઘટનાઓને પગલે દુર્ગા વાહિની દ્વારા યોજવામાં આવેલો આ કાર્યક્રમ ખૂબ જ સરાહનીય છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં બીકે સેના દ્વારા ચલાવવામાં આવી રહેલી ડ્રગ નેટવર્ક ખિલાફમાં મુહિમમાં ડીસાના વિદ્યાર્થીઓ પણ જોડાયા. બીકે ન્યૂઝ ચેનલને અભિનંદન આપીને શહેરમાંથી આ બંદી દૂર કરવા બીકે ન્યૂઝ ચેનલની પડખે રહેવાની દર્શાવી તૈયારી. મન કી બાત કાર્યક્રમમાં ગુંજુ બનાસકાંઠા જિલ્લાનું નામ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમીરગઢ તાલુકાના રામપુરા ગામના ઇસ્માઇલ સરોવરનું સફળ ખેત પદ્ધતિનું દેશવાસીઓને આપ્યું ઉદાહરણ. ખેડા તાલુકાના નેનાવા ગામના 4 કોરોના પોઝિટિવ કેસ આવતા ગ્રામ પંચાયતે લીધો મહત્વનો નિર્ણય. આગામી 7 દિવસ સુધી ગામમાં અપાયું સજ્જડ લોકડાઉન. અને વર્તમાન સમયમાં દીકરીને છેડતી અને લવ જિહાદ જેવા અપરાધોથી બચવા માટે વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિની દ્વારા ડીસામાં યોજાયેલ દુર્ગા વાહિની આયામનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ. પ્રશિક્ષણ કેમ્પમાં ભાગ લીધા બાદ દીકરીઓમાં જોવા મળ્યો આત્મવિશ્વાસ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.